વિદ્યાલય શાળા નંબર 2 બોટાદના વિજ્ઞાન મેળા 2022માં હું તમારું સૌનું જાદવ દીપાલી અને હાર્દિક સ્વાગત કરીએ છીએ। આ કૃતિનું નામ છે સૌર સંચાલિત ઓટોમેટિક વોટર પંપ। આ કૃતિ બનાવવા માટેનો હેતુ છે વિદ્યુતની બચત થઈ શકે છે, પાણીનો વ્યય પણ અટકાવી શકાય છે, સમયની બચત પણ કરી શકાય છે, સૌર ઉર્જાનો ભરપૂર ઉપયોગ પણ આપણે કરી શકીએ છીએ। આની સાધન સામગ્રી છે વોટર પંપ, પછી સોલાર પેનલ મળી ઓટોમેટિક સ્વિચ। એ આપણા સાધન સામગ્રી છે આપણી કૃતિની। આ કૃતિની રચના સોલાર પેનલને વોટર પંપ સાથે જોડાણની વચ્ચે પાણીના ટાંકામાં વોટર લેવલે એક ઓટોકટ સ્વિચ મૂકવી, જેથી પાણી યોગ્ય લેવલે પહોંચતા પરિપથ તૂટી જાય છે અને વોટર પંપ બંધ થઈ જાય છે। જ્યારે પાણી ટાંકામાં વપરાય છે અને વોટર લેવલ કરતાં નીચે જાય છે ત્યારે ફરી વોટર પંપ ચાલુ થઈને પાણી ટાંકામાં ઓટોમેટિક ભરાઈ જાય છે। આમ આપણે ઓટોકટ સ્વિચ આ રીતે ચાલુ થાય છે અને આ રીતે બંધ થાય છે। આપણે જ્યારે પણ આ પાણીની માત્રા ઓછી થાય છે ત્યારે ઓટોમેટિક તે પાણી આની અંદર જતું રહે છે અને ઓટોમેટિક તે બંધ પણ થઈ જાય છે। ખૂબ સરસ બેન, મને આ કૃતિ સરસ ગમી છે। કેવી રીતે આ કામ કરે છે મને બતાવશો? સરસ, પાણી ત્યાં વપરાય છે, કંઈ વાંધો નહીં, નીચે તમે પાણી વપરાય છે અને સીધું તરત જ પાણીની માત્રા ઘટે છે અને તરત જ તે પાણી આવવા માંડે છે। ઓકે, જેમ પાણી વપરાણું એમ આ મોટર તમારી ચાલુ થઈ ગઈ। સરસ, સૌર સંચાલિત તમારી આખી કૃતિ છે। આ સોલાર પેનલની મદદથી આ મોટર તમારી ચાલુ થઈ ગઈ। ખૂબ સરસ। હવે કદાચ તમારું પાણી વપરાવાનું બંધ થઈ જાય એટલે અહીંયા પાણી જો મોટર ચાલુ છે, ઓટોમેટિક જ ચાલુ થઈ જાય છે, સૌર સંચાલિત છે। આ આપણો અગાસી ઉપરનો પાણીનો ટાંકો છે, એમાંથી પાણી આપણે ઘરમાં જેનો ઉપયોગ કરીએ છીએ એ અહીંયા પાઇપલાઇન તમને બતાવેલી છે। આ છે એ વોટર પંપ છે। આ વોટર પંપ સોલારની મદદથી ઓટોમેટિક પાણી ખાલી થાય છે એટલે એ અગાસી ઉપરના ટાંકામાં પાણી ભરી દે છે। ખૂબ સરસ બહેનો, તમે સરસ મજાની કૃતિ બનાવી છે। અહીંયા તમે જોઈ શકો છો કે આ આપણા ભૂગર્ભ ટાંકો છે, બરાબર। ભૂગર્ભ ટાંકામાંથી પાણી છે એ ઉપર વોટર પંપની મદદથી ચડે છે અને આ વોટર પંપનું કનેક્શન છે એ અહીંયા આ સોલાર પેનલની અંદર આપેલું છે। જો અહીંયા હવે ઓટોમેટિક જ પાણી ભરાઈ ગયું છે એટલે તમે જોઈ શકો છો પાણી ભરાય છે, બરાબર છે। ખૂબ સરસ। પાણી જ્યારે ભરાઈ જશે એટલે ઓટોમેટિક આ ઓટોકટ સ્વિચ છે એ ઉપર આવશે અને આ મોટર છે એ ઓટોમેટિક બંધ થઈ જશે। જો અહીંયા ઓટોમેટિક જ બંધ થઈ ગયું છે। હવે આપણે ઘરમાં પાણીનો વપરાશ છે એ ચાલુ થશે। જો એટલે એની મેળે જ મોટર છે એ ચાલુ થઈ જાય છે। જ્યારે પણ ટાંકો પાણીનો ઉપરનો ભરાઈ જાય છે એટલે એની મેળે જ આ મોટર ઓટોમેટિક બંધ થઈ જાય છે।
ખૂબ સરસ. જો તમે જોઈ શકો છો કે આ બંધ થઈ ગયું. બરાબર. બેનો ખૂબ સરસ રીતે તમે આ કૃતિ બનાવી છે. આનો ઉપયોગ શું છે, આના ફાયદા શું છે, તમે મને સમજાવશો? આના ફાયદા વિદ્યુતની બચત થાય છે, સમયની પણ બચત થાય છે. વિદ્યુતની બચત થાય છે, સમયની બચત થાય છે, પાણીનો વ્યય પણ અટકાવી શકાય છે. ક્યારેક આપણે પાણીના ટાંકામાં સ્વિચ બંધ કરવાનું ભૂલી જઈએ ત્યારે પાણી વેડફાઈ જતું હોય છે, એટલે પાણીનો વ્યય પણ અટકાવી શકાય છે. સૌર ઉર્જાનો ભરપૂર ઉપયોગ પણ કરી શકાય છે. ખૂબ સરસ. આની કોઈ મર્યાદા છે? ચોમાસાની અંદર જો સૂર્ય ના દેખાય તો શું થાય? ચોમાસાની અંદર જો સૂર્ય ના દેખાય તો આપણે આ જ આપની મદદથી વિદ્યુતને જોડીને તેને આ વોટર પંપને ચાલુ કરી શકીએ છીએ. ખૂબ સરસ. તમારી કૃતિબેન ખરેખર પ્રશંસનીય છે. તમને આવો વિચાર કેમ આવ્યો? મારા ઘરે આવું ફિલ્ટર છે, જેથી અમે જેટલી પાણીની માત્રા લઈએ છીએ એટલી પાણીની માત્રા પાછી આવી જાય છે. જેથી કરીને મને આવો વિચાર આવ્યો અને આને અને મેં સોલાર પેનલને બંનેને જોડીને આવો વિચાર બનાવ્યો છે અને આવી આકૃતિ બનાવી છે. ખૂબ સરસ. તમારા ઘરે જે ફિલ્ટર હતું એ ઓટોમેટિક બંધ થઈ જતું હતું, એને આધારે તમને વિચાર આવ્યો કે ઉપરની મોટર પણ આવી જ રીતે બંધ થઈ જાય અને તમે એની જોડે સોલાર પેનલને જોઈન્ટ કરી દીધી. એટલે સરસ મજાનો આ વિચાર છે તમારો. બરાબર છે. અહીંયા આ મુજબ કૃતિ બનાવવાના હેતુ અહીંયા છે, સાધન સામગ્રી છે, કૃતિની રચના અને એની ઉપયોગિતા અહીંયા સમજાવી છે. બંને બહેનો દ્વારા ખૂબ સરસ રીતે કૃતિ તૈયાર કરવામાં આવી છે. તમે જોઈ શકો છો મિત્રો, માત્ર એક નાનકડો વિચાર જે શું ના કરી શકે. પાણીના ટાંકામાંથી નીચે ભૂગર્ભ ટાંકામાંથી પાણી છે એ ઉપર વોટર પંપમાં જાય છે. એ વોટર પંપનું કનેક્શન છે એ અહીંયા સોલાર પેનલ સાથે કરેલું છે અને અહીંયા એક ઓટો કટ સ્વિચ છે. બરાબર છે. જે તમે જોઈ શકો છો કે જે લેવલ કરતાં જ્યારે નીચે જશે એટલે એ મોટર છે એ ચાલુ થાય છે અને લેવલ કરતાં જ્યારે ઉપર આવે છે એટલે ઓટોમેટિક બંધ થઈ જાય છે. તો આ મુજબ સરસ રીતે આ બહેનો દ્વારા સૌર સંચાલિત ઓટોમેટિક વોટર પંપ છે એને બનાવવામાં આવ્યો છે. આશા રાખું છું આપ સૌને પણ આ કૃતિ પસંદ આવશે. આભાર.